નમસ્કાર, દૂરદર્શન સમાચારમાં હું જીગર ગઢવે આપનું સ્વાગત કરું છું. શરૂઆત કરીએ આજના મુખ્ય સમાચારથી. અખબારોને સાચા તો ખરા પણ સારા સમાચાર પીરસવાની ટકોર કરતા પ્રધાનમંત્રી મોદી, સંવાદનું પ્લેટફોર્મ બની લોકશાહી જીવંત રાખવા પણ શ્રી મોદીએ કરી અપીલ. વિજ્ઞાનમાં થતી પ્રત્યેક શોધખોળનો લાભ સાવ છેવાડે જીવતા ગરીબ સુધી પહોંચાડવા વૈજ્ઞાનિકોને પ્રધાનમંત્રીએ કર્યો આગ્રહ. નોબેલ વિજેતા વૈજ્ઞાનિકોની સંગતમાં ભારતીય વિજ્ઞાન કોંગ્રેસના અધિવેશનનો શ્રી મોદીએ કરાવ્યો મંગળ પ્રારંભ. જમ્મુ કાશ્મીરની સાંબા સરહદે પાકિસ્તાની ગોળીબારે એક મહિલાનો ભોગ લેવા સાથે 9 કર્યા ઘાયલ. પાકિસ્તાનને 3 લડાઈમાં મળેલા ઘોર પરાજયમાંથી બોધપાઠ લેવા ગૃહમંત્રી રાજનાથસિંહે આપી ચીમકી. સુરત ખાતે રત્ન અને આભૂષણોના અનોખા પ્રદર્શનને ખુલ્લું મૂકતા મુખ્યમંત્રી આનંદીબેન પટેલ, વાયબ્રન્ટ ગુજરાત સમિટમાં આવનાર વૈશ્વિક ઉદ્યોગકારોનો લાભ ઉઠાવવા હીરા ઉદ્યોગને આપી સલાહ. જોઈએ સમાચાર વિગતવાર. અખબાર જગત સામે અનેક પડકારો છે, પરંતુ આજના યુગમાં જે રીતે અખબારોનું મહત્વ વધ્યું છે તે જોતા અખબારોએ તેમનું ઉત્તરદાયિત્વ નિભાવવું જોઈએ તેમ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું. કોલ્હાપુરના મરાઠી દૈનિક પુઢારીની સ્થાપનાના 75 વર્ષની ઉજવણી નિમિત્તે આયોજિત કરેલા એક સમારોહને સંબોધતા પ્રધાનમંત્રીએ આઝાદીની લડતમાં પ્રાદેશિક ભાષાના અખબારોએ ભજવેલી ભૂમિકાનો હવાલો આપતા જણાવ્યું કે અંગ્રેજોના દમન વચ્ચે પણ પ્રાદેશિક અખબારોએ સ્વતંત્રતાની જ્યોતિ જલાવી હતી. खबर अखबार को ढूंढती रहती है. इलेक्ट्रॉनिक मीडिया आया, अखबारों के लिए चुनौती बन गई. लेकिन जब वो 24 घंटे वाला हो गया तो और मुसीबत आई, क्योंकि लोग सुबह अखबार लेते हैं तो देखते हैं, यार ये तो कल समाचार सुन लिया था टीवी पे, ये तो आ गया था, ये तो पता था, ये तो देखा था. और ऐसी स्थिति में सच्चे समाचार, और अब तो धीरे धीरे युग आने वाला है अच्छे समाचार, ये सच्चे और अच्छे समाचार की भूख और ज्यादा तीव्र हो चुकी है. जो इस भूख को समझेगा उसकी क्रेडिबिलिटी और बढ़ने वाली है, ये भी निश्चित है. મુંબઈ ખાતે ભારતીય વિજ્ઞાન કોંગ્રેસનું અધિવેશન ખુલ્લું મૂકતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું હતું કે વિજ્ઞાન અને ટેકનોલોજીમાં થતી તમામ શોધખોળનો લાભ ગરીબોને ઉપલબ્ધ થવો જોઈએ. તેમણે કહ્યું હતું કે વિજ્ઞાનનું ફલક ભલે વૈશ્વિક હોય પણ ટેકનોલોજીનો વિકાસ લોકલ બાબત હોવાથી લોકોના કલ્યાણમાં નિમિત્ત બને તેવી ટેકનોલોજીનો સંશોધકોએ વિકાસ કરવો જોઈએ. વેપાર વાણિજ્ય જેટલી જ સાહજિકતાથી મૌલિક સંશોધનને વેગ આપવાની હિમાયત કરતા શ્રી મોદીએ કહ્યું હતું કે નેનો સાયન્સ, સ્વચ્છ ઉર્જા, ખેતીવાડી તથા ઔષધ ક્ષેત્રમાં સંશોધનને વૈજ્ઞાનિકોને અગ્રતા આપવાની જરૂર છે. જમ્મુ કાશ્મીર સરહદે સાંબા અને હીરાનગર ક્ષેત્રમાં પાકિસ્તાન અને ભારત વચ્ચે અવિરત ગોળીબાર ચાલુ જ છે તેવામાં સવારે 11 વાગ્યા આસપાસ રાજપુરા ગામે મકાન પર પાકિસ્તાને છોડેલો મોર્ટર પડતા એક મહિલાનું મોત થયું હતું, જ્યારે તેનું બાળક ગંભીર ઇજા પામ્યું હતું. અન્ય 9 નાગરિકો પણ ઘવાયા હોવાના સમાચાર છે. કાશ્મીરમાં હિમવર્ષા સાથે તાપમાન માઇનસમાં ગયું હોવા છતાં સરહદ પારથી થતો ગોળીબાર અટકતો નથી. ચોકીને બદલે ગામડા ઉપર તોપગોળા વરસતા જનતાએ સ્થળાંતર શરૂ કર્યું છે, કારણ કે યુદ્ધ વિરામનો ભંગ પાકિસ્તાન છાશવારે કરવા લાગ્યું છે. 2014 મેં કુલ મિલાકર કે 146 ટેરરિસ્ટ ન્યુટ્રલાઇઝ હુએ, ઉસમે સે 100 તો ટેરરિસ્ટ એલિમિનેટ હુએ ઓર 40 જો હૈ એપ્રિહેન્શન મેં આયે થે. સો ઉસ લિહાઝ સે અગર હમ દેખતે હૈ 2013 મેં 62 હુએ થે, 2012 મેં 69 હુએ થે. તો ચૂંકિ ન્યુટ્રલાઇઝેશન જ્યાદા હુઆ તો અભી આગે જહાં તક હમારા સવાલ હૈ હમને કોશિશ કરના હૈ કે માહોલ કો પહેલે કી તરહ ઉસી તરહ સિક્યોર રખે. ગૃહમંત્રી રાજનાથસિંહે સંઘર્ષ વિરામનું સતત ઉલ્લંઘન દુર્ભાગ્યપૂર્ણ હોવાનું જણાવવા સાથે પાકિસ્તાનને ભૂતકાળનો પરાજય પણ યાદ કરાવ્યો હતો. પાકિસ્તાન બાર બાર સીઝ ફાયર કા વાયોલેશન ક્યો કર રહા હૈ ઓર જબકિ બાર બાર ઉસે માત ખાની પડતી હૈ ઉસકે બાવજૂદ કર રહા હૈ. और जब जब भारत और पाकिस्तान के बीच युद्ध भी हुआ है तो बराबर पाकिस्तान पराजित हुआ है, उसके बावजूद सीज फायर वायलेशन कर रहा है. पाकिस्तान हमारा पड़ोसी देश है, हम अपने हर पड़ोसी के साथ बहुत ही अच्छे रिश्ते चाहते हैं.
ભારતીય જવાનોને જડબાતોડ વળતો પ્રહાર કરવાની છૂટ મળતા પાકિસ્તાની રેન્જરનો કચ્છરઘાણ નીકળવા લાગ્યો છે, છતાં ગોળીબાર અટકતો નથી એ હકીકત છે. દૂરદર્શન સમાચાર, અમદાવાદ. ગાંધીનગરમાં પત્રકારો સાથે વાત કરતા કોસ્ટગાર્ડના ઇન્સ્પેક્ટર જનરલ કુલદીપસિંહ સિયોરાને જણાવ્યું છે કે પાકિસ્તાન ફિદાઇન બોટની ઘૂસણખોરી નિષ્ફળ બનાવ્યા બાદ ઓખાથી આગળ અરબી સમુદ્રમાં ભારત પાકિસ્તાનની દરિયાઈ સરહદે પેટ્રોલિંગ વધુ ચુસ્ત બનાવવામાં આવ્યું છે તથા ગુપ્તચર તંત્રને સાથે રાખી ઘટનાનું પુનરાવર્તન ટાળવા પૂરતા પગલાં ભરાઈ રહ્યા છે. સમગ્ર ગુજરાતના દરિયાકાંઠે કોસ્ટગાર્ડના 7 વિમાન સતત ઉડતા રહી પહેરો ભરી રહ્યા હોવાનું પણ તેમણે કહ્યું હતું. अभी तक ऐसी कोई इंटेलिजेंस है नहीं, लेकिन जैसा आपको ज्ञात है कि 24/7 कोस्ट गार्ड का जहाज और एयरक्राफ्ट हमेशा सर्विलेंस के ऊपर है और सिक्योरिटी के मामले में इसमें कोई ढील नहीं है, कोई कोताही नहीं है, बट वो एरिया बिल्कुल अंडर सर्विलेंस. દરમિયાન પાકિસ્તાનમાં વિદેશ મંત્રાલયના પ્રવક્તા તસનીમ અસલમે કહ્યું છે કે ફિદાઇન હોવાની વાત છે તેવી કોઈ બોટ કરાંચી તરફથી દારૂગોળો ભરીને ગઈ જ નહોતી. સુરત ખાતે મુખ્યમંત્રી આનંદીબેન પટેલે જેમ એન્ડ જ્વેલરી એક્ઝિબિશન સ્પાર્કલ ઇન્ટરનેશનલ 2015નું ઉદઘાટન કર્યું હતું. દક્ષિણ ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સના ઉપક્રમે આયોજિત આ પ્રદર્શનને ખુલ્લું મૂકતા મુખ્યમંત્રીએ સુરતમાં ડાયમંડ ઇન્ડસ્ટ્રી માટે દેશના સૌથી મોટા સેઝની સ્થાપનાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. પ્રધાનમંત્રીના મેક ઇન ઇન્ડિયાના સંકલ્પને ગુજરાતના હીરા જવેરાતના ઉદ્યોગે સાકાર કર્યો હોવાનું પણ મુખ્યમંત્રીએ જણાવ્યું હતું. વાયબ્રન્ટ ગુજરાત સમિટનો પૂરેપૂરો ફાયદો ઉઠાવવા પણ હીરા ઉદ્યોગને તેમણે સલાહ આપી હતી. આપણને મોકો મળ્યો છે દાંડી કુટીર બનાવવાનો, જેની પાછળનો વિચાર આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો છે, જેમાં સ્વાતંત્ર્ય સંગ્રામના સમયના બધા જ જે કોઈ ઘટનાઓ આખા દેશમાં બની છે તમામ ઘટનાઓ એ આ પ્રદર્શનની અંદર દાંડી કુટીરની અંદર એને પ્રસ્તુત કરવામાં આવી છે. આરએસએસના ઘર વાપસી અભિયાનને ધર્માંતરણ સાથે ન જોડવું જોઈએ. સ્વધર્મ છોડીને અન્ય ધર્મ અંગીકાર કરનાર વ્યક્તિ મૂળ ધર્મમાં પાછી ફરવા ઈચ્છે તો તેનું સ્વાગત થવું જોઈએ તેમ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પ્રચાર પ્રમુખ એમજી વૈદ્યે જણાવ્યું હતું. અમદાવાદ ખાતે ચાલી રહેલી સંઘની કાર્યકર્તા શિબિર સંદર્ભમાં એમજી વૈદ્યે વધુને વધુ લોકોને સંઘ સાથે જોડવા કાર્યકર્તાઓને અપીલ કરી હતી. દર મહિને 9,000થી વધુ લોકો સંઘ સાથે જોડાઈ રહ્યા હોવાનો દાવો શ્રી વૈદ્ય પત્રકારો સમક્ષ કર્યો હતો. પ્રમુખ અગ્રણી મહિલાઓ કી એક બેઠક અભી ચલ રહી હૈ, માનનીય સરકારે ઉસ બેઠક કો સંબોધિત કર રહે હૈ. કલ એક પ્રાધ્યાપકો કી એક બેઠક ભી હોગી. ઉસી તરહ ગુજરાત કે પ્રમુખ સંતો કી બેઠક ભી કલ હોગી ઓર કલ શામ કો ઇસ શિબિર કા સમાપન હોગા. દેશભર મેં સંઘ કાર્ય મેં લગાતાર 3 વર્ષો સે એક લગાતાર વૃદ્ધિ હો રહી હૈ. ગત વર્ષ કી તુલના મેં ઇસ વર્ષ 4,500 શાખાઓ કી વૃદ્ધિ દેશભર મેં હોઈ હૈ. ગુજરાત પ્રાંત મેં ગત વર્ષ કી તુલના મેં 320 શાખાએ બઢી હૈ. નર્મદા જિલ્લાના આદિવાસી ગામ જીતનગર ખાતે વ્યસન મુક્તિ અભિયાન યોજાયું હતું, જેમાં કેન્દ્રીય મંત્રી મનસુખ વસાવાએ હાજર રહી આદિવાસી સમાજને વ્યસનમુક્ત બનાવવા અપીલ કરી હતી. જીતનગરમાં સર્વોદય સમાજ પરિવાર ટ્રસ્ટના ઉપક્રમે યોજાયેલા કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રીએ બાળકોને શિક્ષણનું મહત્વ સમજાવી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ચાની કીટલીથી પ્રધાનમંત્રી પદ સુધીની સફરનો ચિતાર આપ્યો હતો. કેન્દ્રીય મંત્રીના હસ્તે આદિવાસી બાળકોને સ્વેટર વિતરણ પણ કરાયું હતું. દરેકે દરેક બાળક, આદિવાસી બાળક જો સાચા અર્થમાં વિકાસ કરવો હોય તો સારું શિક્ષણ પ્રાપ્ત કરવું પડે. વર્તમાન સમયની માંગ પ્રમાણે ગુણવત્તાવાળું શિક્ષણ પ્રાપ્ત કરવું પડે તો મહેનત કરીને શિક્ષણ પ્રાપ્ત કરવા સિવાય બીજો કોઈ વિકલ્પ નથી એ વાત આજે બાળકોને સમજાવી. અને સાથે સાથે ઉપસ્થિત બાળકોના વાલીઓને પણ એ જ મેં વાત કરી કે બાળકો કાંક પાન પડી કે પછી અન્ય કોઈ વ્યસનોમાં ન દોરાય એના માટે આપણે પણ માતા પિતા તરીકે આપણે પણ કાળજી રાખવી પડે. અને હવે જોઈએ કેટલાક મહત્વના સમાચાર સંક્ષિપ્તમાં. ઉત્તર ભારતમાં કાતિલ ઠંડીનો કહેર યથાવત, બરફવર્ષા અને વરસાદથી ખોરવાયું જનજીવન,
ધુમ્મસને કારણે હજુ પણ ખોરવાયેલો છે વાહન વ્યવહાર. ઇસ્લામી સંગઠન આઈએસઆઈએસ નો પ્રચાર કરતી અને ભારત વિરુદ્ધ ઝેરોકતી 32 વેબસાઇટ્સ પર પ્રતિબંધ મૂક્યા બાદ તે પૈકી 4 વેબસાઇટ પરથી પ્રતિબંધ ઉઠાવતી ભારત સરકાર. મોહમ્મદ પૈગંબરના જન્મદિન મિલાદ ઉન નબી નિમિત્તે દેશવાસીઓને શુભેચ્છા પાઠવતા ઉપરાષ્ટ્રપતિ હામિદ અંસારી. મોદી સરકારની ઉદારીકરણની નીતિના પગલે એફડીઆઈના મૂડીરોકાણમાં 17% વધારો થતા આર્થિક વિકાસદર 4.6% વધીને 5.7% થયો હોવાનું જણાવતા ભાજપ અધ્યક્ષ અમિત શાહ. અમેરિકન પ્રમુખ બરાક ઓબામાની ભારત મુલાકાતના વિરોધમાં ડાબેરીઓ 24 જાન્યુઆરીએ દેશભરમાં કરશે વિરોધ પ્રદર્શન. શારદા ચીટફંડમાં સીબીઆઈના સકંજામાં રહેલા પશ્ચિમ બંગાળના મદન મિત્રાને રૂટીન ચેકઅપ માટે હોસ્પિટલ લઈ જવાયા. એટીપી વર્લ્ડ ટેનિસ ચેમ્પિયનશીપની ફાઇનલમાં આજે અબુધાબી ખાતે નોવાક જોકોવિચ અને એન્ડી મરે વચ્ચે થશે મુકાબલો. મેજેસ્ટિક એનિમલ કહેવાતા વાઘને લુપ્ત થતા અટકાવવા દુનિયાભરમાં મથામણ ચાલે છે, ત્યારે 2014 દરમિયાન ભારતના જંગલોમાં 66 વાઘ મૃત્યુ પામ્યા હોવાના સત્તાવાર આંકડાએ વન્યજીવ પ્રેમીઓમાં નવેસરથી ચિંતા જન્માવી છે. વાઘનું જતન કરવાની કોશિશ વચ્ચે 2014 દરમિયાન વાઘના મોતનો આંકડો વધતા વન્યજીવ પ્રેમીઓ ચિંતિત બન્યા છે. રાષ્ટ્રીય વાઘ સંરક્ષણ સત્તામંડળે આપેલા આંકડા મુજબ તમિલનાડુમાં સૌથી વધુ 15 વાઘના મોત થયા હતા, જ્યારે ટાઈગર સ્ટેટ ગણાતા મધ્યપ્રદેશમાં ગત વર્ષે 13 વાઘના મોત થયા હતા. તો વાઘની ગીચ વસ્તી ધરાવતા કર્ણાટકમાં 7, ઉત્તરાખંડમાં 8, આસામમાં 6, બિહાર અને કેરળમાં 3 તથા આંધ્રપ્રદેશમાં 1 વાઘનું મોત નિપજ્યું હતું. વાઘના મોતમાં ભાગ ભજવતા વિવિધ કારણો પૈકી 2 વાઘ વચ્ચેની થતી લડાઈ, બીમારી તેમજ શિકાર જેવા પરિબળો મહત્વનો ભાગ ભજવી રહ્યા છે. આ આંકડાઓ જોતા પ્રતીતિ થાય છે કે પ્રાકૃતિક સંતુલન જાળવવામાં અનિવાર્ય ભૂમિકા ભજવતા વાઘ હવે વિલુપ્તિના આરે છે, ત્યારે વાઘનો શિકાર અટકાવવા તેમજ વાઘની સંખ્યા વધારવા વધારે સભાન અને સઘન પ્રયત્નો અનિવાર્ય થઈ પડ્યા છે. દૂરદર્શન સમાચાર, અમદાવાદ. નવરચિત ગીર સોમનાથ જિલ્લાની જિલ્લા પંચાયતની ચૂંટણીમાં કેસરિયો લહેરાયો છે. પ્રમુખપદે ભાજપના ઉમેદવાર હીરાબોગા સોલંકી અને ઉપપ્રમુખપદે રખુબેન કામડિયા વિજેતા થયા છે. જિલ્લાની નવરચના થયા બાદ યોજાયેલી પ્રથમ ચૂંટણીમાં 21 સભ્યોના બનેલા બોર્ડમાં ભાજપ અને કોંગ્રેસ બંનેના 10-10 સભ્યો હોવા છતાં ભાજપનો વિજય થયો છે. બોર્ડના એક સભ્યનું અવસાન થતાં બંને પક્ષના 10-10 સભ્યોએ મતદાન કર્યું હતું. ઉલ્લેખનીય છે કે પ્રમુખ પદે ચૂંટાનાર હીરાભાઈ સોલંકી કોંગ્રેસ સાથે છીડો ફાડીને ભાજપમાં જોડાયા છે. સમગ્ર ભારતનું જે સપનું છે એ નરેન્દ્રભાઈનું, આગળનું ગીર સોમનાથ પણ વધુ વિકાસ થાય એમના માટે બધા કટિબદ્ધ છે. સમગ્ર જિલ્લામાં આવનારા 10 મહિનાની અંદર કાયા પલટ આ જિલ્લાની થશે, એને કોઈ રોકી નહીં શકે. અને અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. અખબારોને સાચા તો ખરા પણ સારા સમાચાર પીરસવાની ટકોર કરતા પ્રધાનમંત્રી મોદી, સંવાદનું પ્લેટફોર્મ બની લોકશાહી જીવંત રાખવા પણ શ્રી મોદીએ કરી અપીલ. વિજ્ઞાનમાં થતી પ્રત્યેક શોધખોળનો લાભ સાવ છેવાડે જીવતા ગરીબ સુધી પહોંચાડવા વૈજ્ઞાનિકોને પ્રધાનમંત્રીએ કર્યો આગ્રહ. નોબેલ વિજેતા વૈજ્ઞાનિકોની સંગતમાં ભારતીય વિજ્ઞાન કોંગ્રેસના અધિવેશનનો શ્રી મોદીએ કરાવ્યો મંગળ પ્રારંભ. જમ્મુ કાશ્મીરની સાંબા સરહદે પાકિસ્તાની ગોળીબારે એક મહિલાનો ભોગ લેવા સાથે 9ને કર્યા ઘાયલ. પાકિસ્તાનને 3 લડાઈમાં મળેલા ઘોર પરાજયમાંથી બોધપાઠ લેવા ગૃહમંત્રી રાજનાથસિંહે આપી ચીમકી. સુરત ખાતે રત્ન અને આભૂષણોના અનોખા પ્રદર્શનને ખુલ્લું મૂકતા મુખ્યમંત્રી આનંદીબેન પટેલ, વાયબ્રન્ટ ગુજરાત સમિટમાં આવનાર વૈશ્વિક ઉદ્યોગકારોનો લાભ ઉઠાવવા હીરા ઉદ્યોગને આપી સલાહ. આ સાથે જ આ સમાચાર બુલેટિન સમાપ્ત કરીએ છીએ. નમસ્કાર.